करुणा सिंधु दीनबंधु जगतपति गोपेश गोपिका राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषण्यवादी पाश्चात देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण शोभा माता जी। तो आज આપણે લેશું ભગવદ ગીતાનો અધ્યાય નંબર 13 જેનું નામ છે પ્રકૃતિ પુરુષ અને ચેતના અથવા તો ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અર્જુનના પ્રશ્ન પૂછશે પહેલા શ્લોકમાં 6 ચીજ જાણવાની વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણ। તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ એના જવાબ આપશે અને સાથે સાથે આપણને આ ક્ષેત્ર એટલે કે કોને કહેવાય, ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રનો જાણકાર કોને કહેવાય, આ પ્રકૃતિ કેવી રીતે બનેલી છે અને પ્રકૃતિ સાથે આપણે કેવી રીતે સંસર્ગમાં આવીએ છીએ એ ચીજનું જ્ઞાન આપણને આમાં આપશે। તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોક્તા એટલે કે બે ચીજ, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા બીજી બે ચીજ 4, તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું એટલે કે બીજી બે ચીજ। એટલે કે આ 6 ચીજ જાણવાની અર્જુન વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આ 6 ચીજ મને આપ એના વિશે જ્ઞાન આપો। ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે। તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે। એટલે આપણને આજે શરીર મળેલું છે, મનુષ્ય શરીર, અને એવી રીતે જે બધા શરીરો આપણે જોઈએ છીએ અલગ અલગ યોનિના જે અલગ અલગ શરીરો હોય છે એને ક્ષેત્ર કહેવામાં આવે છે। અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે। એટલે કે ક્ષેત્રને જાણનારો કોણ હોય તો કે આપણે પોતે હોઈએ એકવાર તો। એટલે કે આપણી અંદર રહેલો આત્મા જે છે આપણા શરીરને જાણતો હોય। એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્ષેત્રને જાણનાર ક્ષેત્રજ્ઞ કહેવાય છે। પછી હજી આગળ કહે છે ત્રીજા શ્લોકમાં, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ એટલે કે પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે પરમાત્મા છે, હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું। એટલે આપણે પોતપોતાનું આપણે ઇન્ડિવિજ્યુઅલ શરીર જાણતા હોઈએ, આપણને બીજાના શરીર વિશે જાણકારી ન હોય આપણને, પણ જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એને બધા શરીરોની જાણકારી હોય છે, બધાના એ જ્ઞાતા છે। નહીં કે ખાલી મનુષ્ય, પણ અલગ અલગ યોનિમાં જે અલગ અલગ શરીરો હોય છે એ બધામાં પણ એમનો આત્મા તરીકે અંશ રહેલો છે। અને એ આત્મા કોનો અંશ છે તો કે પરમાત્માનો અંશ છે। એટલે કે એ પરમાત્મા તરીકે બધા અલગ અલગ ટાઈપના બધા શરીરોને એ જાણે છે। એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું। અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે। એટલે કે જે લોકો આ ચીજ જાણી જાય છે કે શરીર શું છે, શરીરને જાણનાર કોણ છે, અને બધા શરીરને જાણનાર એક પરમેશ્વર જે છે એ પણ બધાને જાણે છે। આ બધી 3 ચીજ જે સમજી જાય એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આને જ્ઞાન કહેવાય છે। આ મારું મંતવ્ય છે। હજી ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં જ્ઞાનની પરિભાષા ઓર આપણને આ જ અધ્યાયમાં સમજાવશે, તો એ બી આપણે આગળ લઈશું। તો પછી આ રીતે આપણે જોઈએ કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતા વિશે જે સમજાવ્યું અને એને કહે છે કે એ જ જ્ઞાન છે એ આપણે થોડુંક આ પિક્ચર દ્વારા એક સમજી લઈએ। જેમ કે માની લ્યો એક ખેતર હોય અથવા એગ્રીકલ્ચર ફિલ્ડ હોય, એ ફિલ્ડ ને અથવા એ ખેતરને કોણ સૌથી સરસ જાણે?
કોણ કહેશે મને? ખેડૂત હોય તે. બરાબર, એટલે કે ઈ જે જમીન ખેડતો હોય અથવા ઈ જમીનનો જે ખેડૂત હોય અથવા જે માલિક હોય ઈ પોતાની જમીનને જાણતો હોય કે ભાઈ મારી જમીનનો શેપ કેવો છે, મારી જમીનનો એરિયા કેવો છે, મારી જમીન કઈ જગ્યાએથી વધારે ફળદ્રુપ છે, કઈ જગ્યાએથી ખાડા ખબડા વાળી છે, કઈ જગ્યાએથી મારી જમીન એકદમ લેવલમાં છે, કઈ જગ્યાએથી ઊંચી નીચી છે, કઈ જગ્યાએથી મારી જમીનમાંથી પાણી વહે છે, કઈ જગ્યાએથી મારી જમીનને આખું ફેન્સિંગ કરેલું છે, બધી ચીજની આખી જમીનના ખૂણે ખૂણે પોતે જાણતો હોય, કારણ કે ઈ જમીન હોય પોતાની. એટલે કે આવી રીતે આપણે આપણા શરીરને જાણતા હોઈએ સરસ રીતે. પણ હવે આપણા પિક્ચરમાં સમક્ષ એક ફોટો આવશે, એક જેમ કે નાનકડો અહીંયા વચ્ચે માણસનો ફોટો આવ્યો, એટલે કે ઈ માની લો આ ખેડૂત છે અથવા જમીનનો માલિક છે. તો એવી રીતે એને કે પોતાની જમીન વચ્ચે આખી જાણકારી છે, એના પોતાના જમીનમાં ક્યાં તળાવ આવેલું છે, કેવો શેપ છે, બધું જ એને ખબર હોય આપણે. એટલે કે આ રીતે આપણને પણ આપણા શરીર વિશે જાણતા હોઈએ. હવે એક રાઈટ હેન્ડ સાઈડમાં જે ગોળાકાર છે એમાં એક આપણે પરમેશ્વરનો ફોટો આવશે. આપણે જે પરમેશ્વર જે છે એવી આખી આ સૃષ્ટિમાં જેટલા બી જીવો છે એ બધાને જાણતા હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અને ત્રીજા શ્લોકમાં આપણને શું ક્લિયર કર્યું કે આ ક્ષેત્ર કોને કહેવાય? તો કે આ શરીરને આપણા ક્ષેત્ર કહેવાય. ક્ષેત્રજ્ઞ જાણકાર કોણ? ક્ષેત્રજ્ઞ કોને કહેવાય? તો કે ઈ જે શરીરને જાણકાર છે અથવા તો ઈ જે શરીરનો માલિક છે એને આપણે ક્ષેત્રજ્ઞ તરીકે જાણીએ. અને સાથે પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં શું કહે છે? વળી તું એમ ઈ પણ જાણ કે બધા સર્વ ક્ષેત્રજ્ઞનો જાણકાર હું પણ છું, એટલે કે પરમેશ્વર. એટલે કે આ ત્રણ ચીજ આપણે સમજી લઈએ કે આપણું શરીર અલગ છે, આપણી શરીરની અંદર રહેલો આત્મા આપણા શરીરને જાણે છે એ અલગ છે આપણે, અને આપણા બધા શરીરનો અથવા આત્માને જે જાણકાર જે પરમેશ્વર જે છે એ અલગ છે. તો આને આપણે જાણી લઈએ સરસ રીતે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ જ જ્ઞાન છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ પ્રકૃતિની બધાને વ્યાખ્યા આપે છે આપણને. તો છઠ્ઠા અને સાતમા શ્લોકમાં કહે છે 5 મહાભૂતો. 5 મહાભૂતો એટલે કે આપણે જાણીએ છીએ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. પછી મિથ્યા અહંકાર એટલે કે આપણો ફોલ્સ ઈગો. પછી બુદ્ધિ. પછી અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? જે આ પ્રકૃતિમાં જે 3 ગુણો જે છે ને, ત્રિગુણી માયા જે છે ને એ અવ્યક્ત રૂપમાં છે, આપણને દેખાતી નથી. એવી જ રીતે બુદ્ધિ અને અહંકાર પણ આપણને દેખાતો નથી. એટલે કે આ થયું 5 અને 3 8. પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે આપણી 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો, એટલે કે 10 ને 8 18. પછી કે છે 19મું મન, જે આપણે જાણીએ છીએ, અને જે મનને કાબુમાં કેવી રીતે રાખવું, વિચલિત હોવા છતાં, ચંચળ હોવા છતાં આપણે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઉપાય બી બતાવ્યો. એટલે કે 19મું મન આપણે. અને પછી આવે છે 5 ઇન્દ્રિય વિષયો, એટલે કે આપણી જે 5 જ્ઞાનેન્દ્રિયો છે 10 ઇન્દ્રિયોમાંથી, એના બધાના અલગ અલગ વિષયો છે. આંખને જોવું, કાનને સાંભળવું, નાકને સૂંઘવું, ત્વચાને આપણે સ્પર્શ કરવો અને જીભને બોલવું. આ પ્રમાણે 5 આપણા ઇન્દ્રિયોના વિષયો થયા. તો અત્યાર સુધીમાં જે 24 જે ચીજો છે એ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. કેવી રીતે? તો કે ભાઈ એનાથી આપણું શરીર બધું બનેલું હોય છે. 5 ને 6 7 8 અને 8 10 18 માં 19 અને 5 24. હવે પછી બીજી 7 ચીજો બી ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એ 7 ચીજો માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? વિકાર તરીકે વર્ણવે છે. તો શું છે એ 7 ચીજો? તો કે ઈચ્છા. આપણને મનમાં કંઈક ને કંઈક ઈચ્છા થાય, રાગ દ્વેષ ઉત્પન્ન થાય, કોઈકની ઈર્ષા થાય, આપણને કોઈક ચીજ માણી લઈએ તો સુખ થાય, કોઈક ચીજ ન મળે તો દુઃખ થાય, કોઈક ચીજના સંગાત એટલે કે આપણે કોન્ટેક્ટમાં આવીએ. ચેતના એટલે કે આનું આપણે મિનિંગ અહીંયા લેવાનો છે, એક જાતની લાગણી. આપણે ઘણા પ્રત્યે કોઈ આપણને લાગણી અને પ્રેમ વિશેષ રૂપે હોય અથવા એ રીતે હોય. અને ધૈર્ય એટલે કે પેશન્સ. એટલે કે આ છે 7 ચીજ. આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર, એટલે કે આપણે જે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ થઈએ છીએ, આ 7 કારણે હોય છે. આપણે કાં તો આપણા મનમાં કોઈક ઈચ્છા થાય મેળવવાની, જોવાની, જવાની, એવી રીતે. કાં તો કોઈકની ચીજ જોઈને આપણને દ્વેષ ઉત્પન્ન થાય, એની પાસે છે મારી પાસે કેમ નથી. કોકનું સુખ જોઈને આપણને થાય કે ચાલો હવે હું એને પણ કરી લઉં. કોકનું દુઃખ ચાહીને પણ આપણે પોતે અંદરથી બહુ દુઃખી થઈએ. આપણને કોઈકનું આપણે અલગ અલગ માણસોના, પ્રકૃતિના અથવા વસ્તુના સંઘાતમાં આવીએ. આપણે એ જાણી જોઈને આપણને એ પ્રમાણે એને મેળવવાની બધાની ઈચ્છા થાય. ચેતના એટલે કે અમુક મનુષ્યો પ્રત્યે આપણને બહુ લાગણી આવે. ઘણીવાર આપણને પ્રાણીઓ પ્રત્યે બી એવી ટાઈપની લાગણીઓ આવે. અને ઘણીવાર આપણે ધૈર્ય એટલે કે પેશન્સ રાખીએ કે ચાલો આ કામમાં અત્યારે પ્રવૃત્ત નથી થવું. એટલે કે આ 7 ચીજ જે છે ને એ આપણા એક કાર્યના ક્ષેત્ર માટે છે. એટલે કે આપણે કોઈ પણ કાર્ય અથવા એમાં શું કામ ઇન્વોલ્વ થાય છે એનું કારણ ભગવાન શ્રી કૃષ્ણ આ 7 ચીજોને બતાવે છે. અને એટલા માટે કહે છે તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. એટલે કે આપણે આ ટોટલ 31 ચીજોથી છે ને આપણે
આપણું શરીર બનેલું હોય છે અને એવી રીતે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોકમાં આપણને જ્ઞાનની પરિભાષા આગળ ઓર આપે છે. આપણને પહેલા આપણને સમજાવી દીધું કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો જાણનાર, અને એના ઉપર જે પરમેશ્વર છે એ પણ બધા ક્ષેત્રજ્ઞનો જાણકાર છે, એને જ્ઞાન કહેવાય છે. અને હવે અહીંયા આપણને ડિટેલમાં 20 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ આ 4 શ્લોકમાં વર્ણવે છે, 5 શ્લોકમાં વર્ણવે છે, 8 થી લઈને 12માં, અને એ કહે છે કે એ જ્ઞાન છે. તો એ 20 ચીજો કઈ છે એ બી આપણે જોઈએ. વિનમ્રતા, દંભવિહીનતા એટલે કે કોઈ જાતનો દેખાડો કે કાંઈ નહીં કરવાનો, અહિંસા, પછી સહિષ્ણુતા, સહનશક્તિ, સરળતા, સિમ્પ્લિસિટી, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિનો વિષયોનો ત્યાગ, એટલે કે આસ્તે આસ્તે બધી આપણે વૈરાગ્ય વૃત્તિ કેળવવાની, બધી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટેથી આપણે વૈરાગ્ય કેળવવાનો. મિથ્યા અહંકારનો અભાવ એટલે કે કોઈ જાતનો ઈગો ન હોવો જોઈએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિની અનિષ્ટની અનુભૂતિ એટલે કે 4 જે આપણે કહીને આધિ વ્યાધિ ઉપાધિની રીતે, એટલે અથવા તો જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ, એનાથી આપણે જાણીએ છીએ કે આ તો આપણે મૃત્યુ લોકમાં થવાનું જ છે, એટલે કે એનો આપણને અહેસાસ થવો જોઈએ, એનાથી ડરવું ન જોઈએ આપણે, અથવા તો એને સહન કરતા આપણને આવડવું જોઈએ. વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. અમુક ઉંમર સુધી બરાબર છે આપણે આ બધી ચીજમાં ઇન્વોલ્વ હોઈએ, પણ અમુક સ્ટેજમાં આપણે આ જ્ઞાન મેળવીને એ બધાની મમતામાંથી આપણે આસ્તે આસ્તે છૂટું પડવાનું છે, આસ્તે આસ્તે આપણે બધી અળગું થવાનું છે. બહુ મોહ નથી રાખવાનો. આપણે કહીએ ને કે ભાઈ આપણે ઘણા લોકોને શું હોય કે ભાઈ હજી જ્યાં સુધી જીવતા હોય, દીકરાનો વહુ કે દીકરાને ત્યાં દીકરાને, એને ત્યાં બધાના પ્રસંગ જોવાનું ને બધો કેટલો મોહ હોય છે મરતા વખત સુધી આપણે, એટલે કે એ બધી ચીજનો એટલો બધો મોહ રાખવાની જરૂર નથી. મમતામાંથી આસ્તે આસ્તે આપણે મુક્તિ મેળવવાની જરૂર છે. આપણે અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે પ્રેમ ભાવ, ફેવરેબલ અનફેવરેબલ સિચ્યુએશનમાં આપણે સમત્વ ભાવ કેળવવાનો. મારા પ્રત્યે નિરંતર આનંદ ભક્તિભાવ એટલે કે ડેફિનેટલી ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. એ જ આપણો મેઇન ધર્મ છે. આપણે એકાંતવાસની ઈચ્છા એ ક્યારે થઈ શકે જ્યારે આપણે થોડા અલિપ્ત થઈએ ભૌતિક દુનિયાથી અને થોડા એકાંતમાં એમાં રહીએ. આપણે સામાન્ય જન સમૂહથી અલિપ્ત થવું, ડેફિનેટલી આપણે એકાંત કેળવવું હોય તો આ બધા આપણે માણસોનો ત્યાગ કરવો જ પડે. આપણે આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરબ્રહ્મની તાત્વિક શોધ, એટલે કે આવી રીતે આત્મા જે છે જ્ઞાન કેળવવાનું છે, આત્મજ્ઞાન કેળવવાનું છે આપણે, અને એને પ્રાપ્ત કરવાનું કેટલું મહત્વ છે આપણા જીવન માટે, કારણ કે મનુષ્ય જીવનનું એ જ એકમાત્ર લક્ષ્ય છે આપણે, અને એના તરફ આપણે આગળ વધવું જોઈએ. અને આ ત્યાર પછી આપણે કે પરમ બ્રહ્મની તાત્વિક શોધ એટલે કે ભગવાનની પ્રાપ્તિમાં આપણે લાગી જવાનું. આ 20 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હવે આજની તારીખમાં જો આપણે કોઈને કહીએ કે ભાઈ આ 20 ચીજ જ્ઞાન છે ભગવદ્ ગીતા પ્રમાણે, શ્રી કૃષ્ણ ભગવાન કહેવાના પ્રમાણે, તો આમાંથી આપણને કોઈ બી એક પર્ટિક્યુલર બી તમે ચીજ પકડી લ્યો, આપણને કોઈ બી સિલેબસમાં હોય છે, કોઈ સબ્જેક્ટમાં હોય છે, PhD ડિગ્રી સુધી આપણે ભણી લઈએ છીએ, પણ આમાંથી કોઈ એક ચીજ પણ આપણને એમાં શીખવવામાં આવે છે, તો આપણે કેવી રીતે કહી શકીએ કે આ ભૌતિક દુનિયાનું જ્ઞાન જ આપણે સર્વોત્તમ છે? આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે કહે છે કે આ 20 ચીજો છે આપણે જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. એક તો આપણે એ રીતે સમજ્યા. હવે બીજી રીતે બી આપણે સમજીએ કે ભાઈ આ શું કામે જ્ઞાન છે? કારણ કે આ બધી ચીજો જો આપણે કેળવેલી હશે ને તો એ આપણા આત્મ સાક્ષાત્કારના આપણને મદદગાર થશે. નહીં કે ભૌતિક દુનિયાનું જ્ઞાન લઈને આપણી સાથે આવવાનું છે ને આપણને મદદગાર થવાનું છે. બધું અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે. પણ આત્મ સાક્ષાત્કારની કરવા માટે આ બધું જ્ઞાન જો આપણે મેળવેલું હશે તો એ આપણી સાથે આવવાનું છે, અને આપણી ઉન્નતિમાં આપણને ઓર મદદ કરવાનું છે. આગલા જન્મમાં હોઈ શકે આપણને માની લે મનુષ્ય જન્મ મળે તો અહીંયા જે લેવલમાં આપણે ભૌતિક પ્રગતિમાં આપણે પાછળ પડ્યા હશું એનાથી કોઈ મતલબ નથી, પણ જો આધ્યાત્મિક પ્રગતિમાં આપણે જેટલા આગળ વધ્યા હશું ને ત્યાંથી જ એ લેવલથી આપણી શરૂઆત થશે. આવતા જન્મમાં તો આપણે પાછું અહીંયા PhD ડિગ્રી કરીને જશું ને તો એ વાતો સ્ટાર્ટિંગ મોન્ટેસરીથી જ શરૂ કરવું પડશે આપણે. પણ આ જે જ્ઞાન જે છે આપણને એ આપણી સાથે જ હશે, અને એટલા માટે આપણે કહી શકીએ કે આ જ બધું જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે, બાકી બધું વિનાશ છે. આપણે બધું આપણી સાથે નષ્ટ થઈ જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે, હવે હું જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. એટલે કે જ્ઞેય એટલે શું? તો કે જ્ઞાન મેળવવાનું લક્ષ્ય. આપણે કોઈ પણ જ્ઞાન શું કામ મેળવીએ? કોઈ એક લક્ષ્ય હોય આપણે, એટલે કે લક્ષ્ય વિશે ભગવાન શ્રી કૃષ્ણ હવે જ્ઞાન આપશે. આ બ્રહ્મ તથા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. બધું ભગવાનને જ આધીન છે, આપણે જાણી ગયા છે ઓલરેડી.
તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે કે કોણ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે? તો કે પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એને આ બધી ચીજોથી કાંઈ લેવા દેવા નથી. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 13મા અધ્યાયમાં સમજાવે છે કે આપણા જ્ઞાનનું લક્ષ્ય શું હોવું જોઈએ. આપણે તો કે ઈ પરમેશ્વરની પ્રાપ્તિ કરવાનું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં આપણને કહે છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. અર્જુને જે પ્રમાણે સિક્વન્સમાં પ્રશ્ન પૂછ્યા તે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આગળ પાછળ જવાબ આપે છે. એટલે અત્યાર સુધીમાં આપણે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જે બધી 6 ચીજના જે જવાબ આપે છે સમજી લઈએ. પછી એક સંક્ષિપ્તમાં આપણે ટેબ્યુલર ફોર્મમાં બી આપણે જોઈ લઈશું કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુને જે 6 ચીજ પૂછ્યો એનો સંક્ષિપ્તમાં 1-2-4 વર્ડમાં શું જવાબ આપ્યો એ પણ આપણે સમજી લઈશું. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક પ્રકૃતિ અને જીવોના વિશે આપણને સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. એટલે કે ભૌતિક પ્રકૃતિ એટલે કે શું? જે આપણે આ સમય જે સૃષ્ટિ દેખાય છે આપણને, અથવા તે આપણને કહી શકીએ કે ભૌતિક પ્રકૃતિને આપણને જે દુનિયા દેખાય છે, જે અલગ અલગ 5 તત્વોને બધાની બનેલી છે ઈ, અને જીવો એટલે કે અલગ અલગ ટાઈપના 84 લાખ ટાઈપના જીવો, એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે અનાદિ સમજવા. એટલે કે એ આસ્તે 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 નથી પ્રગટા, એને અનાદિકાળથી આ બધા ટાઈપના જે જીવો જે છે, જળચર પ્રાણીઓ, જમીનમાં જે પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય, આકાશમાં ઉડતા હોય, ઇન્ક્લુડિંગ મનુષ્ય જે છે, આ બધા જે જીવો છે અનાદિ છે. આપણે તો આના સંદર્ભમાં એક આપણે છે ને સાયન્સમાં એક ચાર્લ્સ ડાર્વિન્સની ઇવોલ્યુશન થિયોરી આવે છે. ઈ છે ને એમાં શું કહે છે આપણને કે મનુષ્ય પેલા વાંદરો હતો અને વાંદરામાંથી આસ્તે આસ્તે જઈને ઈ મનુષ્ય થયો, 4 પગામાંથી 2 પગો થયો આપણે. તો એ ડેફિનેટલી થિયોરી ટોટલી સદંતર ખોટી છે. એટલે જ આજની તારીખમાં પણ છે ને થિયોરી કે જ રહી છે. કારણ કે સાયન્સમાં શું હોય, પેલા થિયોરી હોય, થિયોરી પછી એના ઉપર થોડોક એક્સપેરિમેન્ટ થાય એટલે એપ્લિકેશન બને, અને એપ્લિકેશનથી પણ આપણને સાચા પુરાવા ને બધું મળે એટલે ત્યારે જ એની લો બને. પણ એ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી આજની તારીખમાં ખાલી થિયોરી તરીકે જ થઈ છે, ઇવન એપ્લિકેશન સ્ટેજમાં બી નથી પહોંચી. તો એનો આપણને સ્પષ્ટ રીતે અહીંયા જવાબ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. હવે કે છે અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. હવે તેમના વિકાર એટલે ક્યાં વિકાર? તો કે 7 વિકાર જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા 3જા અને 4થા શ્લોકમાં જે બતાવ્યા. એટલે કે એ વિકાર પણ કેવી રીતે થાય છે? તો કે ગુણોને, અને ગુણો એટલે કે ક્યાં 3 ગુણો, ક્યાં? સતોગુણ, રજોગુણ અને તમોગુણ, જે આપણે કાલના અધ્યાયમાં ડિટેલમાં કવર કરશું. એટલે કે વિકાર એટલે 7 વિકાર અને 3 ગુણો, એ શેનાથી ઉત્પન્ન થાય છે? તો કે પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે આ જે ત્રિગુણી માયા જે છે એમાં 3 ગુણો જે રહેલા છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એ જ જવાબદાર છે અથવા તો એ જ રિસ્પોન્સિબલ છે આપણી અંદરમાં જે 7 વિકાર જન્મે છે નહીં, સુખ, દુઃખ, ઈચ્છા, આ બધી ચીજો જેમાંથી ઉત્પન્ન થાય છે એ ત્રિગુણી માયાને કારણે ઉત્પન્ન થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યનો હેતુ કહેવાય છે. એટલે કે સૌથી પહેલા તો ત્રિગુણી માયા આપણા ઉપર એટલી બધી અસર કરે છે કે જેનાથી આપણે બંધાઈ જઈએ છીએ સતો, રજો અને તમો ગુણમાં, અને એ પ્રમાણે આપણે અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ, અને એ ઈચ્છાઓ કેળવીને પછી આપણે શું અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું કહે છે? પ્રકૃતિ જ સર્વ ભૌતિક કારણો એટલે કે કાર્યોની હેતુ કહેવાય છે. એટલે કે એ ઈચ્છા પાછળનું રીઝન કોણ છે? એ ઈચ્છા પાછળનું કારણ કોણ છે? તો કે ત્રિગુણી માયા. આપણને મનમાં ઈચ્છા ક્યાંથી પ્રગટે છે? સુખ દુઃખ ક્યાંથી પ્રગટે છે? ધૈર્ય ક્યાંથી પ્રગટે છે? આપણે આ બધી ચીજો જે 7 ટાઈપના વિકારો જે છે એ બધાની પાછળનું કારણ જે છે એ આ ત્રિગુણી માયા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે અહીંયા કહે છે ભૌતિક પ્રકૃતિ કારણો તથા કાર્યનો હેતુ કહેવાય છે. અને જીવ એટલે કે પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. કેટલું સરળ રીતે સમજાવે છે. આપણે એ રીતે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ, અથવા તો અલગ અલગ 7 પ્રકારના વિકારો આપણા અંદર જન્મે છે. એ વિકારો જન્મના કારણે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ આપણને આપણા મન ધાર્યું આપણને પરિણામ મળે અથવા તો ફળ મળે તો આપણે સુખ ભોગવીએ છીએ, નથી થતું તો અથવા તો વિપરીત પરિણામ આવે છે, મોડું પરિણામ આવે છે, ઓછું આપણને ફળમાં મળે છે તો આપણે દુઃખ ભોગવવાનું કારણ બનીએ છીએ. એટલે કે એ પ્રમાણે આપણે સુખ અને દુઃખના સ્ટેજમાંથી આપણે પાસ થઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં સમજાવે છે. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આગલી ગતિ વિશે બી આપણને સ્પષ્ટ કરે છે કે આ રીતે તો માની લો આપણે આ જન્મ કાઢી નાખ્યો, હવે આગલી દશા બી શું થાય છે એ કે છે
તો કે છે આ પ્રમાણે, એટલે કે કેવી રીતે આપણે જીવન જીવીએ છીએ બધું ચીજ જેમ અત્યાર સુધીમાં સમજાયું એ પ્રમાણે, આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. સતો ગુણ, રજો ગુણ, તમો ગુણ જેમાં બી જીવતો હોય એ પ્રમાણે પોતાનું જીવન કાઢે છે. આ તેના ભૌતિક પ્રકૃતિના સાથેના સંગને કારણે થાય છે. એટલે કે એના માટે બી કોણ જવાબદાર છે? તો કે ભૌતિક પ્રકૃતિ જવાબદાર છે આપણે. અને એના સાથે સંગાતમાં આવીએ છીએ અને આપણે અલગ અલગ ભાવોને કેળવીએ છીએ. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત કરીએ છીએ. એટલે કે આ જન્મમાં તો આપણે સુખ દુઃખ ભોગવીએ છીએ, એ તો આપણે સમજ્યા આપણે આગલા શ્લોકમાં. હવે આગલા જન્મમાં બી આપણે કેવી ગતિ થાય છે ને ત્રિગુણી માયાના હેઠળ, એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટ રીતે કહે છે કે એ રીતે વિભિન્ન યોનિઓમાં, એટલે કે જરૂરી નથી મનુષ્ય જીવન મળે, હોઈ શકે કોઈ બી ટાઈપનું આપણને જીવન મળે, પ્રાણી મળે, પક્ષી મળે, કે અલગ અલગ ટાઈપનું જીવન મળે, કીટુ કીટાણુ નાના નાના જે જીવજંતુઓ એવા ટાઈપનું બી આપણને મળી શકે, અથવા તો આપણો ઉચ્ચતર પ્રગતિ બી થઈ શકે જો આપણે એ રીતે ભગવાનની ભક્તિ વાણીમાં પ્રવૃત્ત થયા હોય. એટલે એક માટે કે છે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અથવા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે આગલી ગતિ શું થાય છે એ પણ ભગવાને અહીંયા આપણને સ્પષ્ટ રીતે સમજાવી દીધી. હવે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યા પછી હવે 23મા શ્લોકમાં આપણને કહે છે છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. એટલે આપણે તો સુખ દુઃખ ને બધું ભોગવીએ છીએ શરીર રૂપી, પણ આપણી અંદરમાં જે રહેલો જે છે આપણે પરમાત્માનો જે અંશ છે એ પણ દિવ્ય ભોગતા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સંબોધિત કરે છે, કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એટલે કે હવે આપણને મનમાં પ્રશ્ન થાય કે આપણી અંદરમાં જે પરમાત્માનો અંશ છે, આપણે ત્રિગુણી માયાના હેઠળ આપણે આવીએ છીએ, એ પ્રમાણે સંગાત કેળવીએ છીએ, એ પ્રમાણે વિકારો જન્મે છે, એ પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, એ પ્રમાણે આપણા સુખ દુઃખ ભોગવીએ છીએ, એ પ્રમાણે આપણો આગલો જન્મ થાય છે, તો આપણી બેઠેલો અંદર આત્મા અથવા પરમાત્મા શું કરે છે? સેજે આપણને પ્રશ્ન થાય. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એનો શું રોલ છે આત્મા અથવા પરમાત્માનો, એ અહીંયા આપણને સ્પષ્ટ કરે છે કે શું કહે છે? અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એટલે કે આનો મતલબ શું લેવાનો આપણે? એટલે કે આપણે જે કાંઈ પણ આપણે પ્રકૃતિના સંસર્ગમાં આવીને કાર્યની બધામાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને, પરમાત્મા આપણા હૃદયમાં બેઠા બેઠા બધું જોવે છે, એઝ અ વિટનેસ તરીકે, એઝ અ સાક્ષી તરીકે. એટલે કે પહેલો જે એમનો રૂપ છે આપણે, અથવા તો પહેલો જે રોલ છે સાક્ષી તરીકેનો છે. ભગવાન બધું જોયા કરે છે, કારણ કે આત્મા તરીકે આપણે થોડી ઘણી છૂટછાટ મેળવી છે, અને એ થોડી ઘણી છૂટછાટનો આપણે બહુ મોટો ગેરલાભ લઈએ છીએ આપણે. અને એ ગેરલાભ લેવાના કારણે આપણે પ્રકૃતિના નિયંત્રણ હેઠળ આવી જઈએ છીએ. શું ગેરલાભ લઈએ છીએ આપણે? તો કે ભાઈ આપણે પોતાની જાતને કર્તા માની લઈએ છીએ, આપણે પોતાની જાતને સ્વામી માની લઈએ છીએ, અને આપણે પોતાની જાતને ભોગતા માની લઈએ છીએ. આ 3 મોટા ગેરલાભ લેવાના કારણે આપણે ત્રિગુણી માયાના સંસર્ગ હેઠળ આવી જઈએ છીએ. અને એ સંસર્ગ હેઠળ આવીએ પછી આપણે કેવું આપણું જીવન કાઢીએ છીએ જાણીએ છીએ. એટલે કે આવી રીતે આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું ખાલી સાક્ષી તરીકે બધું જોઈ રાખું છું. અને પછી શું કહે છે? તથા અનુમતિ આપનાર, એટલે કે પરમિટર, એટલે કે પરમિશન આપે છે અને એડવાઇસ આપે છે. ક્યારેક ક્યારેક આપણી અંતસ્ફૂર્ણા જાગે છે, આપણને અંતસ્ફૂર્ણથી થાય છે કે આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, આ મારે જલ્દી કરવું જોઈએ, આ જે ચીજ આટલી સ્પીડથી કરવું છે એને મારે ઓછી સ્પીડે કરવું જોઈએ, આનાથી મારે સદંતર નાબૂદ કરવું જોઈએ આ ચીજો. આવી બધી ઘણી બધી અંતસ્ફૂર્ણા આપે છે આપણને, એટલે કે એડવાઇઝરી રોલ આપણને આપે છે. અને એ જો કેચ કરીએ આપણે તો આપણે આગળ વધી શકીએ. જેમ કે અત્યારે આપણે એક દાખલો લઈએ, આજે સરસ મજાનો આપણે આ 35મો બેચ ચાલે છે, અને આવતે મહિને 36મો બેચ આપણે આ ભગવદ્ ગીતાનું શરૂ થશે. તો આપણામાંથી ઘણા લોકો એવા હશે કે જે કન્ટિન્યુઅસલી રિપીટ તરીકે જોઈન કરે છે, અને ઘણા લોકો નવા બી જોઈન કરે છે, પ્રથમવાર જોઈન કરે છે. તો એ શું છે? એક જાતની એ લોકોને કંઈક અંતસ્ફૂર્ણા કે કંઈક અવાજ થયો કે ભાઈ ચાલો એકવાર સરસ મજાનો ભગવદ્ ગીતાનો આપણે ક્લાસની જોઈન કરીએ તો આપણને કંઈક ફાયદો થશે. તો આવી બધી ચીજો જ્યારે આપણને અંદરથી થાય ને, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એડવાઇસ તરીકે, એડવાઇઝરનો આપણો રોલ આપે છે, એટલે કે પરમિટરનો. અથવા તો એવી કોઈ સારી ચીજ આપણને ઈચ્છા થાય કરવાની કે આ ચીજ કરું કે ન કરું, તરત ભગવાન શ્રી કૃષ્ણ આપણને અનુમતિ આપશે કે જા આગળ વધે એમાં તું, અને એમાં આપણો હાથ પકડીને આગળ બી લઈ જશે આપણે. એટલે કે આ આપણો રોલ છે, આપણે અંદર બેઠેલા પરમાત્માનો અથવા આત્માનો જે પરમાત્માનો અંશ છે હૃદયમાં જે આપણે બેઠા છે, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. એટલે કે ઇનિશિયલ સ્ટેજમાં જો આપણે આવી રીતે
ત્રિગુણી માયાના અંડરમાં આવી જઈએ અને આપણે જો ગેરલાભ લઈએ આપણી સ્વતંત્રતાનો, તો પછી એનો રોલ શું હોય છે? ખાલી સાક્ષી તરીકે. પણ જો આપણે એમને પૂછીએ અને આપણે એમની માનીએ અને એવી રીતે કરીએ તો આપણે અનુભૂતિનો અથવા એડવાઇઝરનો રોલ આપે છે. અને આના પછીના બે આગળના સ્ટેજ હોય છે કે માની લો આપણે સરસ મજાની ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા, આ બધું જ્ઞાન મેળવીને આપણે, તો પછી શું છે? આપણા ડાયરેક્શનનો રોલ આવે છે, એટલે કે ડાયરેક્ટર બની જાય છે, આપણા નિર્દેશક બની જાય છે. દરેકે દરેક ચીજમાં આપણને છે ને અંતરસ્ફૂર્ણ થઈને આપણને નિર્દેશ મળ્યા કરે છે. આમ કર, એમ કર, આમ નો કર, આવી રીતે કર, ઓલી રીતે કર, આમ રીતે કર. અને પછી લાસ્ટ જે સ્ટેજ છે એ પરમાત્માનો શું છે? તો કે કંટ્રોલ. એટલે કે આપણી જીવાદોરી પછી એમના હાથમાં આવી જાય છે, જો આવી રીતે ભગવાનના પરમ ભક્ત બનીએ તો. જેમ અર્જુનના રથને ભગવાન શ્રી કૃષ્ણ સારથી તરીકે હાંકતા હતા મહાભારતના યુદ્ધમાં, એ તો ખાલી એક આપણું કહી શકીએ કે નિમિત્ત જેવું હતું, પણ હકીકતમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જીવનને હાંકતા હતા, અથવા તો પાંડવોના જીવનને હાંકતા હતા, અથવા તો એમના ભક્તોના જીવનને હાંકતા હતા આપણે. અને એવી રીતે એમની જીવાદોરી હાથમાં લઈને આખું મહાભારતનું યુદ્ધ લડાવ્યું અને જીતાવ્યું બી. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણી લાઈફના કંટ્રોલર બની જાય છે. પણ જો આવી રીતે ઈ લેવલમાં આપણે ભક્તિ પ્રાપ્ત કરી શકીએ તો, એટલે કે શરૂઆતમાં ખાલી સાક્ષી અથવા વિટનેસના રોલ તરીકે હોય છે. જેમ જેમ આપણે આગળ વધીએ, આપણે પ્રગતિ કરીએ, એવી રીતે પછી આપણને અનુભૂતિ અથવા એડવાઇઝરના રોલમાં આવે છે. પછી આસ્તે આસ્તે આપણા ડાયરેક્ટરના રોલમાં આવે છે, આપણને નિર્દેશન આપે છે, અને લાસ્ટમાં આપણા કંટ્રોલ અથવા તો આપણી લાઈફના નિયંત્રણ બની જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે. હવે પછી જે અત્યાર સુધીમાં 6 ચીજ આપણે જે સમજાય એને આપણે સંક્ષેપમાં જોઈ લઈએ, જે પ્રમાણે અર્જુનના પ્રશ્ન હતા. એટલે કે પ્રકૃતિ શું છે? તો કે આ જે ભૌતિક પ્રકૃતિ છે, ત્રિગુણ, આપણે જે નેચર અથવા એન્વાયરમેન્ટ આપણને જે દેખાય છે એમાં, અને જે આપણને 5 મહાભૂત તત્વોની બનેલી છે એ. પછી પુરુષ, એટલે કે આપણું આ જે શરીર જે છે, આપણે એને આનંદ અથવા સુખ અને દુઃખને આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈને આપણે એને ભોગવીએ છીએ આપણે. ક્ષેત્ર, એટલે કે આ જે આપણું શરીર જે છે એ આપણું શરીર ક્ષેત્ર કહેવાય છે. અને ક્ષેત્રજ્ઞ કોણ? એટલે કે તો કે ભાઈ આપણી અંદરમાં જે રહેલો આત્મા જે છે એ પોતાના ઇન્ડિવિજ્યુઅલ શરીરનો આપણે ક્ષેત્રજ્ઞ હોય છે, અને બધા શરીરના ક્ષેત્રજ્ઞ તરીકે પરમાત્મા છે. અને જ્ઞાન કોને કહેવાય છે? તો કે એક તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજને જ્ઞાન કહેવાય છે, અને બીજી જે ભગવાન શ્રી કૃષ્ણે 20 ચીજ જે આપણને બતાવી 8 થી લઈને 12મા શ્લોકમાં, એને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન કહે છે, બાકી બધાને અજ્ઞાન કહે છે. અને લાસ્ટમાં આ બધું જ્ઞાન મેળવવાનું લક્ષ્ય શું? એટલે શું? ધ્યેય શું? તો કે પરમાત્માની પ્રાપ્તિ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જે 6 પ્રશ્ન હતા, અથવા એને સરસ રીતે સમજાવીને આવી રીતે આપણે સમજાવ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય, એટલે કે અહીંયા સમરાઇઝ કરે છે અત્યાર સુધી જે બધું સમજાવ્યું ને આપણને, અને આપણે પણ એ સમરી સ્લાઇડ દ્વારા આપણે સમજી શક્યા કે 6 ચીજોનો જવાબ શું આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો કહે છે કે જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા, એટલે કે બધું ઇન્ટરડિપેન્ડન્ટ છે. આપણે આંતરક્રિયાનો મતલબ એટલે કે એકબીજાને ઓવરલેપ કરે છે ને એકબીજાના અંદર કન્ટિન્યુઅસલી સંકળાયેલા છે. એટલે કે પ્રકૃતિ બી છે, એની અંદર ત્રિગુણી માયા છે, એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જ આપણે જીવ હોય છે, આત્મા હોય છે, અને એ પ્રકૃતિના જે અલગ અલગ ગુણો છે એ પ્રભાવ હેઠળ આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે ત્રણેય એક બધાની સાથે ઇન્ટરકનેક્ટેડ છે. આપણે આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે, એટલે કે આ બધું ઇન્ટરકનેક્શન સમજી લે છે. આજે જેમ આપણે શું છે, ઓડી ગાડીમાં છે ને એનો સિમ્બોલ શું છે? 3 સર્કલ ને પછી બીજા 2 સર્કલ છે ને, એટલે કે બધા એકબીજાની સાથે સર્કલની અંદર સર્કલ છે તમારે. એટલે કે આ પણ અહીંયા છે ને 3 ચીજ છે ને એકબીજાની સાથે સંકળાયેલી છે આપણે. એટલે એ કહે છે કે આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુક્તિ પામે છે. એટલે કે આવી રીતે આ જ્ઞાન જો આપણે સમજી જઈએ કે બધા કારણોની કારણ પાછળ શું છે, તો કે ત્રિગુણી માયા છે, અને આત્મા કંઈ કરતો નથી, પરમાત્મા ખાલી સાક્ષી અથવા એવી રીતે જોવે છે. આ બધી ચીજો આપણે સમજી લઈએ, એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિશ્ચિત મુક્તિ પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, તો એ અહીં તેનો પૂર્ણ જન્મ થશે નહીં. એટલે કે સંપૂર્ણ આપણને મુક્તિ મળી શકે જો આ બધું તત્વજ્ઞાન બી આપણે એ રીતે સમજી લઈએ તો. પણ શું છે, આટલું સમજવું સહેલું નથી. આપણે જે પ્રમાણે અહીંયા આપણને કહે છે, આજે શું છે, કાંઈ બી આપણી સાથે કંઈ ખોટું થાય, મારો શું દોષ હતો, મેં શું કર્યું, એણે આમ કર્યું ને એટલે આમ થયું, ઓલે આમ કર્યું ને એટલે આમ થયું, કાંઈક ને કાંઈક બ્લેમ અને એક્સક્યુઝ ગેમ આપણી શરૂ થઈ જ જાય. તકલીફ આવી, પ્રોબ્લેમ આવ્યો, દુઃખ આવ્યું, ત્યારે બ્લેમ અને એક્સક્યુઝ ગેમ આપણી શરૂ થઈ જાય. એટલે ભગવાન શ્રી કૃષ્ણ 25મા શ્લોકમાં કહે છે કે આ બધું જે જ્ઞાન, જે તત્વજ્ઞાન કીધું ને, એ તત્વજ્ઞાન મેળવવું ક્યાંથી?
એને પ્રાપ્ત કેવી રીતે કરવું? એટલે કે 25મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા એટલે કે જે આપણે અષ્ટાંગ યોગ જે છે એને ફોલો કરે છે, પોતાની અંદર જુએ છે. અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા એટલે કે જ્ઞાન યોગ આપણા શાસ્ત્રોની બધાનું જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે એટલે કે નિષ્કામ કર્મ કરે છે. એટલે કે અહીંયા 3 યોગ ભગવાને બતાવ્યા. એટલે આ જે ત્રણેય ચીજોની જે આંતરક્રિયા જે આગલા શ્લોકમાં આપણને બતાવી એને તત્વજ્ઞાન તરીકે કીધું. અને પછી શું કીધું? જે આ તત્વજ્ઞાનને સમજી જાય છે એ નિશ્ચિત મુક્તિ પામે છે. હવે આ તત્વજ્ઞાન મેળવવું કેવી રીતે? તો કે ભાઈ કાં તો ધ્યાન યોગ, કાં તો જ્ઞાન યોગ, અથવા કાં તો કર્મયોગ. અને આ બધાનો ઉદ્દેશ એટલે કે જ્ઞેય શું? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રાપ્તિ. આપણે એટલે કે 3 દ્વારા આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ, 3 દ્વારા જ્ઞાન આપણે કેળવી શકીએ. અને આના કરતા આપણે વધારે એક સરસ મજાનો ભગવાન શ્રી કૃષ્ણ ઉપાય બતાવે છે આપણને. તો આગલા શ્લોકમાં 26મા શ્લોકમાં એ પણ કહે છે વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. આપણે બધામાં આવી ગયા. આપણને આધ્યાત્મિક જ્ઞાનોપાર્જન કરવાનો એટલો ક્યાં સમય મળવાનો છે? આપણે બધા શાસ્ત્રોને ક્યારે વાંચી શકવાના છે? અને વાંચવાનો કદાચ સમય બી મળી જાય તો ક્યારે સમજી શકવાના છે? આજે આપણું કદાચ આખું જીવનકાળ વયું જાય છે, ભગવદ્ ગીતાને આપણે નથી સમજી શકતા. અને આખા જીવનકાળ દરમિયાન કદાચ આપણને ભાગ્યે ભાગવતમ વાંચવાનો આપણને સમય મળે અને સમજી શકીએ, જેના આપણે 18 વોલ્યુમ છે અને 18,000 શ્લોક છે એમાં. અને એની આગળ હજી આપણે વેદ, પુરાણ, ઉપનિષદો અને ઉપપુરાણ એ બધા ક્યાં નહીં મળવાનું. એટલે કે આવું બધું આપણે એ કેટેગરીમાં જ આવીએ કે ભાઈ જાણકાર હોતા નથી. પણ ઉપાય છે, સોલ્યુશન છે. અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. ઉપાસના કરવાનો મતલબ શું? ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે. અને જ્યાં અને જેવી રીતે આવો અવસર મળે, મોકો મળે એને શ્રવણ કરીને એટલે કે સાંભળવાની વૃત્તિ દ્વારા પણ એ લોકો આવી રીતે આપણે કે ને નવધા ભક્તિમાં એક શ્રવણમ જે છે ને, અને કળિયુગમાં તો આપણે કહી શકીએ કે શ્રવણમ જ છે ને બહુ ખરે અંતે આપણને બહુ મદદ કરે છે ભગવાનની ભક્તિ મેળવવામાં. એટલે કે આવી રીતે જો આપણે બધું સાંભળીએ, જ્યાં અને જેવી રીતે અવસર મળે તો એને આપણે ભગવાનની ભક્તિમાં કરવા લાગી જઈએ છીએ. અહીંયા પણ એ જ રીતે ફોટામાં ઉદાહરણ આપેલું છે. આ દેવહૂતિ માતા છે અને આ કપિલ મુનિ છે. કપિલ મુનિ આ દેવહૂતિ માતાના પુત્ર હતા. પણ કપિલ મુનિ એટલા જ્ઞાની થઈ ગયા કે દેવહૂતિ માતા એટલું ભણેલા નહોતા. ત્યારે કપિલ મુનિ એમની માતાને જ્ઞાન આપે છે. તો આપણી બધાની અવસ્થા અત્યારે દેવહૂતિ માતા જેવી જ છે. જ્યાં અને જેવી રીતે આવો અવસર મળે આપણે જો એ સરસ મજાની આપણે જ્ઞાન મેળવવામાં લાગી જઈએ, સાંભળીને અને જોઈને, તો પણ આપણે ભગવાનની એક રૂપે આપણે ભક્તિ જ કરી કહેવાય. એટલે કે છે કે આ લોકો પણ એટલે કે કોણ લોકો? તો કે જે લોકો જ્ઞાનમાં હજી મેળવવામાં એટલા નથી જાણકાર હોતા નથી, પણ આવી રીતે શ્રવણ કરે છે. અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. એટલે કે મુક્તિ પામવાનો અલ્ટિમેટલી શું મતલબ? તો કે ભાઈ આ મૃત્યુ લોકમાં પાછું આવવું નહીં. જન્મ મૃત્યુના જરા વ્યાધિને આપણે 4 તાકની જે તકલીફ છે એને પાર કરીને ભગવાનના ધામમાં પહોંચી જઈએ, કૃષ્ણ લોકમાં પહોંચી જઈએ અને ત્યાં ભગવાનનું આપણે સાનિધ્ય ભોગવીએ. એટલે કે આવી રીતે ભગવાનની ભક્તિ કરવાથી, સાંભળવાથી ને એ રીતે કીર્તન કરવાથી, જાપ કરવાથી આપણે પણ ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને સાથે સાથે આપણે મુક્તિના લેવલ સુધી પણ આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં આપણને ભક્તિ વિશેનું પણ જ્ઞાન આપે છે. એટલે કે ભક્તિ યોગ. એટલે 4 રસ્તા આપણી પાસે થઈ ગયા ભગવાનને પ્રાપ્ત કરવાના. ધ્યાન યોગ જે ઇમ્પોસિબલ છે, જ્ઞાન યોગ એટલું બધું આપણા પાસે સમય નથી એટલે નેક્સ્ટ ઇમ્પોસિબલ એ બી થઈ ગયું. નિષ્કામ કર્મયોગ જો આપણે કરીએ બરાબર છે, પણ સાથે સાથે જો આ ભગવાનની ભક્તિમાં બી જોડાઈ જઈએ તો આપણા માટે અત્યારે કળિયુગમાં એનાથી વધારે સારો ઉપાય કોઈ છે જ નહીં. આપણે તો પણ આપણે જન્મ મૃત્યુના જરા વ્યાધિમાંથી આપણે પાર થઈ શકીએ. હવે પછી 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ભારત વંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ એટલે કે મૂવિંગ અથવા નોન મૂવિંગ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર. કાર્યક્ષેત્ર એટલે કે શું? જે ઓલા 7 વિકાર છે એ પ્રમાણે અલગ અલગ આપણી ઈચ્છાઓને એમાં પ્રવૃત્તાય છે, તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. એટલે ઈચ્છાને બધું તો જાગી ગયું, પણ શું એ રીતે આપણું કામ પાર પડવાનું છે? કામ ક્યારે પાર પડે? જ્યારે ક્ષેત્રજ્ઞ એટલે કે આપણે આપણા અંદરમાં રહેલો આત્મા જે છે એ બેનું કમ્બાઈન થાય, જોડાણ થાય, ત્યારે જ કોઈ પણ કામ આપણું પાર પડી શકે. એટલે કે શું છે કે કોઈ પણ આપણને અત્યારે જે અસ્તિત્વમાં બધી ચીજો જે દેખાય છે, આપણે ઘણું બધું આવિષ્કાર છે, ઇનોવેશન છે, ઘણું બધું રિસર્ચ થાય છે, બધું થાય છે, તો એ બધાની આપણે શેના કારણે એનું શ્રેય કોને જાય છે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું? કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ.
જેમ કે આ માની લો સાયન્ટિસ્ટ છે, આવી રીતે કંઈક શોધ કરે છે, એટલે કે એને કંઈક એવી પ્રવૃત્તિ સૂઝી કે ભાઈ ચાલો હું આવી ચીજનું કંઈક આવિષ્કાર કરું તો સંશોધન કરું, તો ત્યારે એની અંદર જે આત્મા જે છે એ સાક્ષી અને અનુભૂતિ રૂપે જે હાજર રહેલો જે છે એને પ્રેરણા આપે છે, અને એનું જ્યારે સપોર્ટ મળે છે ત્યારે જ એ પોતાના કાર્યમાં સફળ થાય છે અને એ આગળ વધી શકે છે. એટલે આપણે સમજીએ કે ભાઈ જે કાંઈ પણ ચીજ આપણને આ અસ્તિત્વમાં દેખાઈ રહી છે, ચલ અથવા અચલ કાંઈ બી આપણને, એ બધી ચીજ ક્યારે જ પોસિબલ થાય છે જ્યારે આપણી અંદરમાં રહેલો આત્મા આપણને એ ચીજમાં આપણને પ્રવૃત્ત કરે છે અને સપોર્ટ કરે છે. ત્યારે ભૌતિક પ્રકૃતિના હિસાબે આપણે માની લો કોઈ ચીજ ઈચ્છા જાગી, પણ જ્યાં સુધી એમની આપણને અનુભૂતિ ન મળે ત્યાં સુધી આપણે કાંઈ કરી શકવાના નથી. આપણે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. બધા શરીરોમાં એક જ પરમાત્માનો અંશ આત્મા તરીકે રહેલો છે, એ ડિફરન્ટ નથી, એ એક જ છે. અને શરીરો ખાલી બહારનું જે કવરિંગ છે, જે બહારનું જે આવરણ છે, એ અલગ અલગ ટાઈપનું હોઈ શકે. 2 પગો, 4 પગો કે 8 પગો કે 18 પગા બી પ્રાણીઓ બધા હોય છે. આપણે ઓક્ટોપસ ની બધાના કેટલા પગ હોય છે, આપણે એવી રીતે ઘણા બધા એવા હોઈ શકે પ્રાણીઓ, પણ એની અંદરમાં રહેલો આત્મા એક જ છે અને એ ક્યારેય નષ્ટ થતો નથી. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં સમજાવ્યું હતું, ન ચૈંદમ શસ્ત્રાણી વાળો જે શ્લોક હતો એમાં દ્વારા, કે ભાઈ કોઈ પણ શસ્ત્રથી આપણે આત્માને ભેદી શકતા નથી, ચીરી શકતા નથી, અગ્નિથી એને બાળી શકતા નથી, પાણીથી એને ભીંજવી શકતા નથી કે વાયુથી એને સૂકવી શકતા નથી. એટલે કે આત્મા અને પરમાત્મા જેની અંદર રહેલો છે એ ક્યારેય નષ્ટ નથી થતો, અને આવી રીતે જે જોવે છે એને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે વાસ્તવમાં સત્યને જુએ છે. સત્યને જુએ એટલે કે આવી જ રીતે એ પરમાત્માના દર્શન બધા જીવોમાં કરે છે, એક રૂપે, કે બધામાં એને પરમાત્મા જ દેખાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 29મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે, એટલે કે બધામાં એક જ આત્માનો વાસ છે, તે પોતાના મનને પોતાને અધપતિત કરતો નથી. એટલે કે શું, જ્યારે આવું જ્ઞાન મળી જાય છે ને ત્યારે શું એ પોતાની જાતને અધપતિત કરતો નથી. એનો મતલબ શું, કે આજે કોઈ એવો માણસ જોવે કે જે માની લો કાળો હોય, ગરીબ હોય, નાટો હોય, કેવો હોય, અને પોતાની પાસે થોડો ઘણો ઐશ્વર્ય હોય, તો એ ઓલા માણસને છે ને તરછોડે નહીં, તિરસ્કારે નહીં. શું કામે? તો કે ભાઈ એ બધામાં પણ આત્મા જોઈ રહ્યો છે, અને જો એ વિપરીત જ કરે તો ડેફિનેટલી એને તો નષ્ટ નથી, કે આપણે એને અધોગતિ કે એનું ખરાબ નથી ઈચ્છતો, પણ પોતાની અંદર જે રહેલા આત્મા છે એના જ વિશે ખરાબ વિચારે છે, કારણ કે બંનેમાં તો સેમ જ આત્મા રહેલો છે. આપણે એટલે કે આ રીતે આપણે કહી શકીએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. પોતાને અધપતિત કરવાનું શું, પોતાની અંદર રહેલો જે આત્મા જે છે ને, હવે આપણે જાણી ગયા છે સ્પષ્ટ રીતે કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. તો એ જે માણસ જે છે, સામેવાળા માણસનું શરીર નથી જોતો, ત્યારે એ એની અંદરમાં રહેલો આત્મા જોવે છે અને એને રિસ્પેક્ટ આપે છે. અને એવી રીતે જો ન જોવે તો ડેફિનેટલી એ પોતાને પણ અધપતિત કરે છે. પણ જેને આ બધું જ્ઞાન હોય છે એ બધામાં સમાન રૂપે રહેલા આત્માને જોવે છે. તો કે છે કે એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. દિવ્ય ગતિ એટલે કે ઉચ્ચતર લોકમાં એમાં જવાને પણ આપણે દિવ્ય ગતિ કહી શકીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ એટલે કે જે કઈ પણ એક્ટિવિટીઓ શરીર જે કરે છે દેહ દ્વારા કરવામાં આવે છે, અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આગળ જ સમજાવ્યું કે 5 મહાભૂતો અને બધું આપણને જે 31 તત્વોનું આપણું શરીર બનેલું છે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. કારણ કે એ શું સમજી ગયો છે હવે, કે ભાઈ આત્માનો રોલ શું છે. આપણે પેલા સાક્ષી તરીકે, પછી અનુમતિ આપનાર, પછી આપણને નિર્દેશક, અને પછી આપણા કંટ્રોલર એટલે કે આપણા સંચાલક. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને જે રીતે સમજે છે તો એ જ કહે છે કે એ જ ખરેખર સત્ય જુએ છે. પણ આપણે શું, ઘણી વાર આપણે માની લો કંઈક એવું ખોટું થયું હોય, તરત આપણે શું ભગવાનને દોષ આપીએ, હે ભગવાન મેં શું બગાડ્યું છે, મારી સાથે કેમ આવી રીતે આમ છે. તો એ સાચું નથી જોતું, એ સત્ય નથી જોતો. પરમાત્મા અથવા આત્માનો કોઈ દોષ નથી, કારણ કે એનો તો કોઈ રોલ જ નથી ને. આપણે
આપણે ત્રિગુણી માયાના હેઠળના પ્રભાવ હેઠળ આવી ગયા છે. આપણી સ્વતંત્રતાનો આપણે ગેરલાભ ઉઠાવ્યો છે. આપણે પોતાને કર્તા માનીએ છીએ, આપણે પોતાને ભોગતા માનીએ છીએ અને એવી રીતે આપણે પોતાને સ્વામી માનીને આપણે આગળ વધીએ છીએ. તો એનો શું દોષ? આપણે પરમાત્માને આપણે શું કામે બ્લેમ આપી શકીએ? એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે એ જ ખરેખર સત્ય જુએ છે. પછી આ ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં કહે છે, આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એટલે કે આ ચીજ સમજાવવા માટે છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક કમ્પેરિઝન આપે છે કે આપણી ગમે તેવી આપણે એક્ટિવિટીમાં પ્રવૃત્ત થઈએ, સારી ખરાબ, તો શું આપણી અંદરમાં રહેલો આત્મા બી શું એનાથી લિપ્ત થાય છે? એ પણ એનાથી બંધાઈ જાય છે? તો કે ના. અને એ કમ્પેરિઝન આપણને સમજાવવા માટે કહે છે આકાશની. એટલે કે એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. આત્મા હંમેશા શુદ્ધ રહે છે, ગમે તેવી નેગેટિવ એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત થઈએ તોય. હવે આ સમજવા માટે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ એક્ઝામ્પલ આપ્યો છે એને આપણે સમજીએ. આપણે જેમ એક જગ્યાએ આપણે ઉભા હોઈએ, આપણને ઉપર આકાશ દેખાય. હવે આપણે માની લો આપણે થોડા આગળ વધ્યા તો બી આપણને ઉપર આકાશ દેખાવાનું છે આપણે. અથવા તો કોઈ માની લો એક શહેર છોડીને બીજા શહેરમાં વયા ગયા તો બી આપણને ઉપર આકાશ દેખાવાનું છે. એક દેશ છોડીને બીજા દેશમાં વયા ગયા તો બી આપણને ઉપર આકાશ દેખાવાનું છે. એટલે કે આપણને શું લાગે છે કે આકાશ આપણી સાથે સાથે આપણને ફોલો કરે છે, આપણી પાછળ પાછળ આવે છે. પણ હકીકત તો એ છે નહીં. તો એવી જ રીતે આત્માનું છે. આત્મા આપણી અંદર રહેલો છે, એ બધી જગ્યાએ સર્વત્ર છવાયેલો છે અને આપણી સાથે સાથે બી હોય છે અને એવી રીતે બધે બી હોય છે આપણને. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આકાશની કમ્પેરિઝન આપીને કહે છે. પછી હવે આકાશમાં માની લ્યો જે પ્રમાણે ધરતી ઉપર ને બધું ઘણી વાર એવું કોઈક ગંદુ કંઈક પડેલું હોય તો આકાશ શું એનાથી લિપ્ત થાય છે? અને ઘણી જગ્યા બહુ ચોખ્ખી સરસ મજાની ગાર્ડન તરીકે હોય ને એવી રીતે કોઈ જગ્યા બહુ સ્વચ્છ પાણી વહેતું હોય, કોઈ જગ્યાએ ગટરનું પાણી વહેતું હોય, તો આકાશ તો આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં હોય ત્યાં બધે આવે છે. એટલે આકાશ શું એનાથી લિપ્ત થઈ ગયું? કે ગાર્ડન ઉપરનું આકાશ બહુ સારું છે અને ગટરની ઉપરનું આકાશ બહુ ખરાબ છે? એવી રીતે તો નથી. ભલે બધે સાથે સાથે આવે છે અને બધી જગ્યાએ સર્વવ્યાપક છે, પણ એનાથી લિપ્ત થતું નથી. એટલે કે એ જ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આકાશ સર્વવ્યાપી છે, બધી જગ્યાએ છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એટલે કે આપણી અંદર રહેલો આત્મા બી છે, જરાય લિપ્ત થતો નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી, હંમેશા પોતાની શુદ્ધતા અવસ્થામાં જ રહે છે. હવે આત્માનો બીજો એક રોલ છે ભગવાન શ્રી કૃષ્ણ 34મા શ્લોકમાં આપણને કહે છે, હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે. આપણે આગળ પણ ડિસ્કસ કરી ગયા છે કે આપણને આ સૃષ્ટિમાં જો એનર્જીનો સ્ત્રોત હોય તો એકમાત્ર સૂર્ય છે. તો એ જ કમ્પેરિઝન આપીને આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. એટલે કે આપણા બોડીની અંદરમાં જે કાંઈ પણ એનર્જી છે એ ક્યાંથી આવે છે? એનર્જી તો કે આપણા આત્માથી જ આવે છે. જ્યાં સુધી આત્મા છે આપણા બોડીમાં એનર્જી છે. હાથ પગ ચાલે છે, આંખે દેખાય છે, ઇન્દ્રિયો કામ કરે છે અને જે દિવસે આત્મા એમાંથી નીકળી જાય છે, શરીરનું કોઈ અવયવી આપણને ફંક્શન કરતું નથી આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આખા શરીરને પ્રકાશિત અથવા તો ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરનાર અથવા તો પાવર પ્રોવાઈડર કોણ છે? તો કે અંદર રહેલો આત્મા જે છે. આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આ રીતે આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આ છેલ્લો શ્લોક છે, એમાં લઈ લઈએ. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે, શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. આના ઉપરથી આપણે 14મો અધ્યાય શરૂ થશે. કારણ કે હવે અર્જુનને પ્રશ્ન થશે કે આ ભૌતિક પ્રકૃતિમાંથી ઓળંગવાનો અથવા એમાંથી મુક્ત થવાનો ઉપાય શું છે? જે આગલા 14મા અધ્યાય કાલે જે આપણે લેશું ગુણત્રય વિભાગીય, એમાં અર્જુન પ્રશ્ન પૂછશે અને એનો ઉપાય પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. એટલે કે જે રીતે આ લોકો ત્રિગુણી માયામાંથી જે લોકો મુક્ત થવાની પ્રક્રિયાને જાણી જાય છે, એ હોઈ શકે પોતાના પરમ ધ્યેયની એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરવામાં આગળ વધી શકે છે અને પ્રાપ્તિ કરી શકે છે. આ રીતે આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે.
वाञ्छाकल्पतरुभयश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે। हरे कृष्ण कमल प्रभुजी, कोई प्रश्न? महेश प्रभुजी, प्रदीप प्रभुजी, कोई प्रश्न? जी नहीं प्रभु जी। नहीं प्रभु जी, अभी कोई प्रश्न नहीं। हेलो। हाँ जी कमल प्रभुजी। हरे कृष्ण प्रभुजी। हरे આજે कृष्ण। આપણે જ્ઞાન જે છે બરોબર આ બધું તો આ સ્પેશિયલ મનુષ્યની માટે જ છે કારણ કે બીજા જીવો તો એમનો ઉદ્ધાર ના કરી શકે ને। આજે જાણવા યોગ્ય બધું જ્ઞાન આપણે લઈએ છીએ એ સ્પેશિયલી મનુષ્યની માટે જ છે કે બીજા જીવો તો એને એ સમજી શકવાના જ નથી ને। બરોબર છે એકદમ આપની વાત। જે 20 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે મનુષ્ય માટે જ છે। અને એક રીતે જોવા જઈએ ને તો 12મા અધ્યાય પછી જે 13મા અધ્યાયથી લઈને 18મા અધ્યાય જે આવે છે ને એ આપણા એક્સક્લુઝિવલી આપણે કહી શકીએ કે મનુષ્ય માટે જ છે। આપણે આ છેલ્લા 6 અધ્યાયમાં જે આપણને જ્ઞાન મળશે ને એ ખાલી અને ખાલી આપણા માટે જ છે। અને એ આપણે કહી શકીએ કે ભાઈ આ 6 અધ્યાયનું જ્ઞાન એવું છે ને કે આપણે આ ભૌતિક પ્રકૃતિમાં આવી ગયા છે, આપણને મનુષ્ય જીવન મળી ગયું છે। હવે આમાં આપણે કેવી રીતે આ જ્ઞાન મેળવીને આમાંથી બહાર નીકળવાનું, એટલા માટે જ આપણે કહી શકીએ કે આ 6 અધ્યાયનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આપે છે। આપણે એકદમ આપની વાત બરોબર છે કે આ જ્ઞાન કોઈ બીજા પશુ પ્રાણીને કે પ્રાપ્ત ન થઈ શકે। અને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે 20 ચીજ બતાવી છે કે આ જ જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે, તો ડેફિનેટલી આપણા માટે જ છે। મીન્સ કે બીજી યોનિને જે ઉદ્ધાર કરવો હોય એમને ભગવાનના ધામમાં જવું હોય તો એમને લાસ્ટમાં મનુષ્ય યોની તો ગ્રહણ કરવી જ પડશે, પછી જ્યારે એમનો ઉદ્ધાર કરી શકે એવું। હા પ્રભુજી, એકદમ વાત આપની બરાબર છે। કારણ કે મનુષ્ય જીવન જ એવું છે આપણે કે એને બે ધારી તલવાર કહેવાય છે। એક તો કંઈક ને કંઈક આપણે પાપ કર્મ કર્યા છે એટલા જ માટે આ મૃત્યુલોકમાં આવ્યા છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવવાની છે આપણે। પણ સાથે સાથે એવા કંઈક પુણ્ય કર્યા છે કે જેથી આપણને મનુષ્ય જીવન મળ્યું છે। અને મનુષ્ય જીવનમાં જ આપણે ભગવાન વિશે જ્ઞાન મેળવીને, ભગવાનને સમજીને અને ભગવાનને પ્રાપ્ત કરવામાં આપણે આગળ વધી શકીએ છીએ। બાકી જે બધી યોનિઓ છે એમાં એ લોકોના કર્મની ગતિ પ્રમાણે અમુક જે વર્ષો હોય એ પ્રમાણે એને ઈ શરીર ભોગવવું પડશે। અને હોઈ શકે ભોગવ્યા પછી ફરીથી પાછું એના મનુષ્ય જીવન મળી શકે। જેમ આપણે 2 સ્ટોરી લીધેલી હતી। એક ભરત મહારાજની સ્ટોરી લીધી કે એમના મરતી વખતે જેવા ભાવ હતા એ પ્રમાણે પેલા એને હિરણનું શરીર મળે છે અને પછી એમાંથી પાછું એને મનુષ્ય તરીકે જળ ભરત મળે છે અને ભગવાનની પ્રાપ્તિ કરે છે। અને એવી જ રીતે આપણે નૃગ મહારાજની સ્ટોરી લીધી હતી કે જે પુણ્ય કમાવા માટે દાન આપે છે, પણ એને શાપ મળે છે કે જેથી કરીને પેલા એને 1.5 ગરોડીનું શરીર ભોગવવું પડે છે અને પછી એમના પુણ્ય કર્મ વધારે હતા એટલે ફરીથી એમને મનુષ્ય જન્મ મળે છે અને ભગવાન પોતે એમની મુક્તિ કરે છે। એટલે કે ડેફિનેટલી આપની વાત પ્રમાણે બરાબર જ છે। પ્રભુજી આ 84 લાખ પ્રકારની જેટલી યોની છે ને તેને એક સાયકલ આખી પૂરી કરતા 84 લાખ ને 2.25 કરોડ વર્ષ લાગી જાય। હા, ઇસ્કોનના કેન્દ્રમાં મેં બધું વાંચેલું છે। આ બધું 2.25 કરોડ પહોંચી જાય તો આપણે એ પરથી આપણે સમજી શકીએ કે મનુષ્ય જીવન આપણને મળ્યું કેટલું અનમોલ છે। આને વ્યર્થ ન ગવાવું પડે। 2.25 કરોડ વર્ષ આપણે ખાલી આપણે બોલતા સારું લાગે પણ એ અનુભવતા કેટલું ઓલું થાય। સાચી વાત છે એકદમ। ખૂબ ખૂબ ધન્યવાદ અક્ષય પ્રભુજી શેરિંગ માટે। ધન્યવાદ પ્રભુજી। ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આપણે કાલે મળશું। કાલનો બહુ અગત્યનો અધ્યાય છે, ત્રિગુણી માયાને કેવી રીતે ઓળખશું આપણે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઉપાય બતાવશે। હરે કૃષ્ણ સર્વેને, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ હરે પ્રભુજી। કૃષ્ણ।